બીજાના ઘર ઉજાડીને તમે શું વસાવી લેવાના? માયનું વસાવી લેશો તો પણ તમે શું ઉખાડી લેવાના? ઉખાડશો તો તમે ઝાડ અને અબોલ પ્રાણીના રહેઠાણ જ ને, પણ કરેલા તમારા કર્મો ક્યાં જશે? એને ક્યાં દબાવી લેવાના? અને વંડી જો કોઈ કરે તમારા ઘર પડખે તોય તમને ખટકે, તો વિચારો આખા જંગલો ઉજાડો, એમાં અબોલ જીવ ક્યાં જઈ ભટકે? અત્યાચારની તો હવે હદ વટાવી અને માણસાએ હવે ફાંસીએ લટકે. આજે નહીં તો કાલે ભોગવવું પડશે ભાઈ, એક ધારું કાં તો પછી કટકે કટકે.